વધુ સમાચારોમાં દેશમાં હુલ્લડ હોય કે વણસેલી પરિસ્થિતિ ત્યારે તેને કંટ્રોલમાં લેવાની હોય ત્યારે પોલીસ અને સેનાના જવાનો દ્વારા ફ્લેગ માર્ચ યોજાય છે પરંતુ પાલનપુરમાં આજે અનોખી ફ્લેગ માર્ચ યોજાઈ હતી જેમાં પાલનપુરના ડોક્ટરો દ્વારા શહેરના માર્ગો ઉપર કોરોનાની જાગૃતિને લઈને ફ્લેગ માર્ચ યોજી હતી અને એક નવી પહેલ કરી હતી સમગ્ર વિશ્વ અત્યારે કોરોનાની મહામારીથી પીડાઈ રહ્યું છે ત્યારે કોરોનાની મહામારીમાં ડોક્ટરોનો મહત્વનો ફાળો છે દિવસ રાત એક કરીને પણ કોરોના વોરિયર બનીને ડોક્ટરો દર્દીઓની સેવા અને સારવાર કરી રહ્યા છે ત્યારે વધતા જતા સંક્રમણને લઈ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પાલનપુર શાખાના ડોક્ટરો દ્વારા હાથમાં કોરોના વાયરસની જાગૃતિના અલગ અલગ સ્લોગનો સાથેના ટેબ્લો લઈ ફ્લેગ માર્ચ યોજી હતી જેમાં બનાસકાંઠાના સાંસદ પરબત પટેલ જિલ્લા વિકાસ અધિકારી અજય દહિયા પણ આ ફ્લેગ માર્ચમાં શહેરીજનોને સંદેશો આપવા માટે ડોક્ટરની સાથે જોડાયા હતા શહેરમાં ફ્લેગ માર્ચ યોજીને લોકોને જાગૃત રહેવાનો સંદેશો આપ્યો હતો આ ફ્લેગ માર્ચ શહેરના જોરાવર પેલેસથી પ્રસ્થાન થઈ હતી અને શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી ગુરુનાનક ચોક ખાતે સમાપન થયું હતું તેમજ આ ફ્લેગ માર્ચમાં ડોક્ટરોએ પીપીઈ કીટ ફેસ શિલ્ડ તેમજ માસ્ક પહેરીને માર્ચ યોજી હતી અને શહેરીજનોને જાગૃતિ અંગે સંદેશો પાઠવ્યો હતો આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પાલનપુર આયોજિત કોરોના જાગૃતિ માટેની ફાસ્ટ માર્ચ રેલી આજનો આ કાર્યક્રમ અમારા મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડૉક્ટર ભાવસાર અને જેની પ્રેરણા ડૉક્ટર સુરેન્દ્ર ગુપ્તાના માધ્યમથી જ્યારે રહી છે અને વહીવટી તંત્રમાં તેમ કલેક્ટર શ્રી અને સાથે સાથે અમારા જિલ્લા વિકાસ અધિકારી દહિયાજીની હાજરીમાં આ કાર્યક્રમ મિત્રોએ રાખ્યો પીપી કિટ સાથે સમગ્ર ઇન્ડિયામાં કદાચ આ પહેલી ફાસ્ટ માર્ચ રેલી હશે કે જે પીટની સાથે પીપી કિટ સાથે જે ફાસ્ટ માર્ચ કરીને લોકોને જાગૃત કરવાનું કામ દેશના લોકલાડીના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે જે રીતે મિત્રો પ્રજાને સંદેશ આપે છે કે જ્યાં સુધી દવાઈ નહીં ત્યાં સુધી ઢીલાસ નહીં અત્યારે માસ્ક જ માત્ર આપણી એક દવા છે આ બધી વાત છે પણ છતાં જ્યારે ત્રીજા તબક્કામાં આપણે પ્રવેશ્યા છીએ અત્યાર સુધી જે હતું એના કરતાં કંઈ વિપરીત છે અને એટલા માટે એક એક જન સુધી આ સમાચાર જાય અને પીપી કિટ સાથે જ્યારે મારા ડૉક્ટર માર્ચોની ડૉક્ટર મિત્રોની ફાસ્ટ માર્ચ ચાલુ થશે બજારમાં જશે પણ મિત્રો આપને મારે વિનંતી કે તમારા માધ્યમથી જન જન સુધી સમગ્ર જિલ્લામાં એક એક ઘર સુધી આ વાત પહોંચે તો તમારા માધ્યમથી દેશમાં અને રાજ્યમાં પહોંચે પણ બધા જાગૃત થાય અને કોરોનાને હટાવવા માટે જે સાવચેતીના પગલાં લેવાના છે કારણ કે તંત્ર કામ કરે છે દેશના પ્રધાનમંત્રી રાજ્યના મુખ્યમંત્રી શ્રી જિલ્લાનું વહીવટી તંત્ર બધા જ કામ કરે છે તેના સાથે સમાજ જ્યારે જોડાય અને સમાજમાં જાગૃતિ આવે ત્યારે જ એનો મિત્રો ખૂબ સારું પરિણામ આપતું હોય છે આજ સુધી સમગ્ર જિલ્લાની પ્રજાએ ખૂબ સાથ અને સહકાર વહીવટી તંત્રે જે કંઈ સૂચનો આપી છે એને આપ્યો છે પણ જાતે કોરોના વોરિયર્સ તરીકે જેમ ડૉક્ટર મિત્રોએ કામ કર્યું છે એમાં ફાસ્ટ માર્ચના માધ્યમથી માસ્ક પહેરવાવાળી વાત કારણ કે અત્યારે માસ્ક જ માત્ર દવા જ દો ગજ કી દૂરીવાળી વાત અને હાથ ધોવાવાળી વાતને અગત્યતા આપીને ક્યાંય મેળાવડા થતા હોય ત્યાં સેનેટાઇઝેશનને માસ્ક ફરજિયાત રાખે લગ્ન પ્રસંગ હોય મરણ પ્રસંગ હોય અને સરકારના નિયમોનું ચુસ્તપણે પાલન કરીને કોરોનાને ભગાડીએ એ જ આ અમારા ડૉક્ટર મેડિકલ એસોસિએશન પાલનપુરનો જે પ્રયાસ છે એમાં ડૉક્ટર ભાવસાર અને ડૉક્ટર સુરેન્દ્ર ગુપ્તાને ખૂબ ખૂબ અને સમગ્ર ટીમને ધન્યવાદ મિત્રો આપું છું શુભેચ્છાઓ ડૉક્ટરોએ કોરોના વોરિયર બનીને કામ તો કર્યું છે પરંતુ આજે વધતા જતા કોરોનાના સંક્રમણને લઈ પાલનપુરના ડૉક્ટરોએ શહેરમાં ફ્લેગ માર્ચ યોજી હતી લોકોને એક સંદેશ આપ્યો હતો કે અત્યારે કોરોનાની કોઈ જ દવા નથી માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ જ માત્ર કોરોનાની દવા છે જોકે સમગ્ર દેશમાં કોરોનાનું સંક્રમણ છે ત્યારે પાલનપુરના ડૉક્ટરોએ જનજાગૃતિ માટે સમગ્ર દેશ લેવલે એક નવી પહેલ કરી અને પાલનપુર શહેરના મુખ્ય માર્ગો ઉપર ફ્લેગ માર્ચ યોજી લોકોને કોવિડની ગાઈડલાઈનનું પાલન કરવાનો સંદેશો આપ્યો હતો માટે ખૂબ જ ગૌરવશાળી દિવસ છે કે પાલનપુર આઈએમએ એક લીડરશીપ લઈને કોરોના અવેરનેસ માટે એક ફ્લેગ માર્ચનું આયોજન કર્યું છે કદાચ આખા ઇન્ડિયામાં અથવા આખા વિશ્વમાં કોઈ પણ મેડિકલ એસોસિએશને આવી કોઈ ફ્લેગ માર્ચ કાઢી નથી સામાન્ય રીતે કોઈ ઉલ્લડ કે કોઈ ધમાલ કે દહેશતનો માહોલ હોય ત્યારે આર્મીની ડ્રેસ સાથે ફ્લેગ માર્ચ થતી હોય છે આજે અહીંના અમે ડૉક્ટરોએ સંપૂર્ણપણે પીપીઈ કીટ પહેરીને સંપૂર્ણ પ્રોટેક્શન સાથે ફ્લેગ માર્ચ કાઢી છે અને લોકોમાં જનજાગૃતિ લાવવાનો કોરોના અંગે પ્રયાસ કર્યો છે અમે તો આખી પીપીઈ કીટ પહેરીએ છીએ પણ લોકો માત્ર માસ્ક પણ પહેરે તો 90-95% કોરોનાથી બચી શકાય છે અત્યારે આપણો દેશ
કોરોનાના ત્રીજા વેવમાંથી પસાર થઈ રહ્યો છે. એટલે સામાન્ય રીતે એમ કહેવાય કે એક ઘર છોડીને બીજા ઘરમાં કોરોના છે, અને કોરોનાનો મૃત્યુદર સંખ્યાની દ્રષ્ટિએ વધી રહ્યો છે, કારણ કે કેસીસ પણ વધ્યા છે. એટલે આવા સમયમાં જનજાગૃતિના જેટલા કાર્યક્રમો કરવામાં આવે એટલા ઓછા છે. એટલે પાલનપુર આઈએમએ દ્વારા જે આ પ્રયાસ કરવામાં આવ્યો છે, જે ભારતમાં પ્રથમ પ્રયાસ છે, એની નોંધ લેવાવી જોઈએ. અને જો ડૉક્ટરો કે જેઓ ફર્સ્ટ લાઇન કોરોના વોરિયર્સ છે, એ લોકો જો આવો મેસેજ ફેલાવે તો પ્રજા સુધી પહોંચે અને પ્રજા એને વધુ ધ્યાનમાં લે. એટલે અમારા નમ્ર પ્રયાસને મીડિયામાં સારી પ્રસિદ્ધિ મળે એવો આપ સૌ પ્રયત્ન કરશો તો અમને ખૂબ આનંદ થશે. આભાર.